बोलो जलाराम बापानी जय। राम नाम में लीन है देखत सब मेरा, ताके पद वंदन करूं जय जय जलाराम, ताके पद वंदन करूं जय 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 जलाराम। मानव मातृ मां दया करुणा सेवा संवेदना प्रेम प्रभु भक्ति ना बीजारोपण करतु दर्शन एटले जलाराम बापा नु दर्शन, एवी करुणा संवेदना नु पावन दर्शन एटले जलाराम दर्शन, परिवार ने जीवन ने धन्य बनावतु दर्शन एटले जलाराम दर्शन। आपनी समक्ष ऋषि चिंतन चैनल यूट्यूब ना माध्यम थी श्री कनुभाई आचार्य लिखित जलाराम दर्शन रजू करवामां आवशे, जेना वक्ता छे श्री दिनेश भाई केठकर गायत्री परिवार सरगासर। विश्व ने धन्य बनावतुं परिवार समाज ने राष्ट्र ने धन्य बनावतुं तेमज पूरा विश्व ने धन्य बनावतुं दर्शन एटले श्री जलाराम दर्शन। अचूक सांभळशो, परिवार सह सांभळशो, जीवन धन्य बनावतुं दर्शन छे जलाराम बापा नु दर्शन। तो आप सौने नम्र विनंती अचूक सांभळजो, आ जलाराम दर्शन निहाळजो, अतु अचूक सांभळजो। आओ पावन जलाराम दर्शन मां जईए, जलाराम बापा ना दर्शन करिए चिंतन द्वारा। ए पहला सौने सद्बुद्धि मळे, सौनु कल्याण थाय, सौ उज्ज्वल भविष्य ना मार्गे आगळ वधे तेवी दिव्य भावना थी एक गायत्री महामंत्र। कोईए गुरुदेव ने पूछ्यू कि गायत्री एटले शू, तो गुरुदेवे कह्यू कि गायत्री एटले बेटा संवेदना, गायत्री एटले करुणा। जे जलाराम बापाए गायत्री महामंत्र ने आत्मसात कर्यो छे, वाणी थी नहीं जीवन थी आत्मसात कर्यो छे, आओ एवो पावन गायत्री महामंत्र बोली आजनू चिंतन चालू करिए। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वारेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। अखण्डमण्डलाकारं व्याप्तं येन चराचरं तत्पदं दर्शितं येन तस्मै श्रीगुरवे नमः। आइए जलाराम बिराजिए हृदय सिंहासन मोजार, प्रेम सहित आदर करू बापा जय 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 जलाराम, बापा जय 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 जलाराम। ओम श्री गायत्री देव्ये नमः, ओम श्री गुरु सत्ताये नमः, ओम श्री जलाराम बापाये नमः। आवाहयामि स्थापयामि पूजयामि ध्यायामि ततो नमस्कारं करोमि। जला तू तो अल्लाह के वाणो, अमर तारो लेख लखाणो। जला तू तो अल्लाह के वाणो, अमर तारो लेख लखाणो। गागर जेवड़ा वीरपुर गाम मा सागर जेवड़ो सन, दसे दिशाए टंको वगाड़ो कोण पामे तारो अंत। लाखो दलडामा समाणो, अमर तारो लेख लखाणो। लाखो दलडामा समायो, अमर तारो लेख लखाणो। हिमगिरी जेवड़ी पागड़ी तारी ने अमी झरताने, हिमगिरी जेवड़ी पागड़ी तारी ने अमी झरताने। भाव भीनु तारु मुखनु जाने, बोल से मीठावेण भाले जूनो जोग छुपायो। अमर तारो लेख लखाणो, जला तू तो अल्लाह के वाणो। अमर तारो लेख लखाणो,
ઉજળું દિલને ઉજળું અંગરખું હું તો ના બાંધ્યા બંધ ઉજળું દિલને ઉજળું અંગરખું હું તો ના બાંધ્યા છે બંધ ડોકમાં માળાને હાથમાં માળા ભક્તિની આપે સુગંધ ગામે ગામ તું તો ગવાણો અમર તારો લેખ લખાણો જલા તું તો અલ્લા કેવાણો અમર તારો લેખ લખાણો કુડ તારું ને સેવક તાર્યા તાર્યા માને બાપ કુડ તાર્યું ને સેવક તાર્યા તાર્યા માને બાપ જેને જેને તારો સંગ થયો એના ધોવાણા પાપ અમાપ થાશે કોણ એવો લોહાણો અમર તારો લેખ લખાણો જલા તું તો અલ્લા કેવાણો અમર તારો લેખ લખાણો શ્રદ્ધાને વિશ્વાસ આબે તારા ફેરવ્યા ના ફેરવાય શ્રદ્ધાને વિશ્વાસ આબે તારા ફેરવ્યા ના ફેરવાય સીધી દેવી તારી સાથ મારેતી સીધી દેવી તારી સાથ મારેતી એમ કહે છે ગણાય અનુભવ એ તો પુરાણો અમર તારો લેખ લખાણો જલા તું તો અલ્લા કેવાણો અમર તારો લેખ લખાણો ઠામે ઠામે તારી છબી નિહાળુંને આંખડી શીતળ થાય ઠામે ઠામે તારી છબી નિહાળુંને આંખડી શીતળ થાય જન તારા સૌ સુખિયા રહો દેવ જન તારા સૌ સુખિયા રહો દેવ ગોવિંદ એમ જ ગાય જલો મોઘ મોતીનો દાણો અમર તારો લેખ લખાણો જલા તું તો અલ્લા કેવાણો અમર તારો લેખ લખાણો અદ્ભુત આરબો પણ અહીંયા ભૂખ્યા પેટની ક્ષુધા તૃપ્ત કરીને આમ બોલ્યા છે જલારામજી સમજે છે કે રામનું અજા અનાજ રામના લોકોને વહેંચે છે એ તો માત્ર વચ્ચે ટપાલીનું કામ કરે છે પ્રસિદ્ધ કવિ રહીમજીની જેમ જલારામજી પણ દાન અંગે પુખ્ત સમજ ધરાવે છે કેવી સમજ ધરાવે છે કવિ રહીમજીના દરબારમાં કવિ રહીમજી અકબરના દરબારમાં બહુ ઊંચા આસને બિરાજતા હતા કવિ રહીમજીનું દર્શન પણ અદ્ભુત છે એ અકબરના દરબારમાં બહુ ઊંચા આસને બિરાજતા હતા રહીમજીનો એક નિયમ હતો કે રોજ સવારે વહેલા ઉઠી અને યાચકોને દાન આપતા હતા એક વખત એક યાચક રહીમજી પાસે દાન લેવા આવ્યો ત્યારે રહીમજીએ પૂછ્યું હે કવિરાજ તમે જ્યારે દાન આપો છો ત્યારે તમારી નજર આમ નીચે કેમ હોય છે તમે મસ્તક ઊંચું કરીને કેમ જોતા નથી કહેવાય છે કે દાન આપનારનો હાથ હંમેશા ઊંચો હોય છે અને લેનારનો હાથ હંમેશા નીચો હોય છે એટલે તો ભગવાન જેવાને પણ વામન સ્વરૂપ ધારણ કરવું પડ્યું હતું સંસ્કૃતમાં એક શ્લોક પણ છે ગૌરવમ પ્રાપ્યતે દાનાન તું વિતસ્ય સંચયા સ્થિતિ રૂચે પયોદાનામ પયોધિનામ દહ સ્થિતિ ધનનો સંગ્રહ કરવાથી ગૌરવ વધતું નથી પરંતુ દાન આપવાથી ગૌરવ વધે છે દાન આપવાથી આનંદ પણ અનેરો મળે છે જળ આપવા આપનાર મેઘોની સ્થિતિ હંમેશા ઊંચી હોય છે પણ જે જળનો સંગ્રહ કરે છે તે સાગર નીચે રહે છે
આમ દાન આપનાર વ્યક્તિનું મસ્તક હંમેશા ગૌરવ ભેર રહેવું જોઈએ. રહીમજી મસ્તક ઝુકાવીને દાન આપે છે, અને મસ્તક ઝુકાવીને દાન આપતા ત્યારે આ યાચકે જોયું, અને તે યાચકે રહીમજીને પૂછ્યું છે કે આપ નજર નીચી રાખીને કેમ દાન આપો છો. ત્યારે રહીમજીએ પહેલા યાચકને સુંદર જવાબ આપતા એક દોહરો કીધો છે. દેને વાલા કોઈ ઓર હૈ દેવત હૈ દિન રૈન, દેને વાલા કોઈ ઓર હૈ દેવત હૈ દિન રૈન, લોગ ભરમ મુજ પે કરે તાકો નીચો ને, લોગ ભરમ મુજ પે કરે તાકો નીચો ને. દેવા વાળો તો કોઈ બીજો છે જે દિવસ રાત આપ્યા જ કરે છે, આપ્યા જ કરે છે, પણ દુનિયાને એવો ભરમ છે, દુનિયાના લોકોને એવો ભરમ છે કે હું આપું છું, એટલે શરમથી મારા નયન નીચા થઈ જાય છે. ભક્ત જલારામજીને તો ડગલે ને પગલે આ પ્રશ્ન ઊભો થાય છે. ત્યારે એમનો એક જ જવાબ હોય છે, હું તો રામનો ટેરિયો છું, રામનો ટપાલી છું. તેમણે ક્યારેય કહ્યું નથી કે મેં અન્નક્ષેત્રની ધજા બાંધી છે, મેં સદાવ્રતની ધજા બાંધી છે, પોતે મોટા દાનેશ્વરી છે એવું પણ ક્યારેય કહ્યું નથી. અહમ સાથે કોઈ લડાઈ જ નહીં, પહેલેથી જ પોતાની જાતને કોઈ ચેતનાની સાથે જોડીને સ્વયંને મિટાવી દેવાની આ ભાવના રાખી છે, અને આ ભાવના જ જલારામ બાપાને ઉચ્ચ આસને બેસાડે છે, ઉચ્ચતાના શિખરો સર કરાવે છે. જમાલ જેવા મુસ્લિમો ભોળપણમાં લાગણીના આવેગમાં બોલી ઉઠે છે, જલાસો અલ્લાહ, જિસકો દેવે અલ્લાહ ઉસકો દેવે જલા, જિસકો ન દેવે અલ્લાહ ઉસકો દેવે જલા, મુસ્લિમ લોકો પણ ગાય છે. પણ ભક્ત જલારામજી આ વાક્યો સાંભળી અને ક્યારેય અભિમાનથી ફૂલાઈ જતા ન હતા. કારણ ગુમાન તમારું ટકશે ના, ધન જોબન કાયમ રહેશે ના, ભક્તિ સત્કર્મો ખૂબ કરો બીજું સંગાથે આવશે ના, તેજી શીઘ્ર લાભની દ્રષ્ટિને અંતિમ ક્ષણનો વિચાર કરો. એ ભસ્મ કહે છે કે જીવો મૃત્યુનો જરા વિચાર કરો, મૃત્યુનો જરા વિચાર કરો. જલારામ બાપાને ક્યારેય અભિમાન નથી આવ્યું, એ તો બધાને ઠપકો આપે છે, એ યાચકને ભગવાન સમજે છે, બે હાથ જોડીને જમાડે. વીરપુરના આન ક્ષેત્રમાં આજ પણ બે હાથ જોડી અને હરિહરનો સાદ પડે છે, ને નમ્રતાથી વિવેકથી બધાને જમાડવામાં આવે છે. આ મૂળ ભાવના સંત જલારામજીની છે. સામ્યવાદની તલવારની ધાર કે બંદૂકની અણીએ શ્રીમંતો પાસેથી પડાવી લેવાનું, લૂંટી લેવાનું અને પછી ગરીબોને વહેંચવું તેવું નહીં. અહીં તો કુદરત આપે છે તે આપવાનું. જલા ભગતનું આગું અને મૌલિક દર્શન એટલે ભૂખ્યાને અન્નદાન, ઉઘાડાને વસ્ત્ર ઓઢાડવું અને આશરો માંગવા આવે તેને આશરો આપવો. આમ તો આ કંઈ નવું નથી, ભારતીય સંસ્કૃતિનું હાર્દ છે. બલિરાજાએ પોતાનું સમગ્ર ત્રણ લોકનું રાજ્ય વામન ભગવાનને આપી દીધું હતું. સૂર્યવંશી રઘુવંશી રાજા હરિશ્ચંદ્રએ પોતાનું આખું રાજ્ય આપ્યું અને પત્ની તથા પુત્રને પણ દાનની રકમ પૂરી કરવા માટે વેચી નાખ્યા હતા. કર્ણ રાજાએ શરીર ઉપરથી કવચ અને કુંડળ ઉતારી દઈને હસ્તે મોઢે મૃત્યુને સ્વીકારી લીધું હતું. સાહેબ શું વાતો કરવી, ભારત દાનની બાબતમાં હંમેશા આગળ રહ્યું છે. શેઠ સગાડ સાહે પોતાના એકના એક દીકરા કેલૈયાને ખાંડણીએ ખાંડી નાખ્યો હતો, પણ ભક્ત જલારામે સખાવતના એ આર્દને પણ વિસ્તૃત કરી નાખ્યો. એમણે તો એક એક જનસામાન્ય સુધી અને પ્રાણી સુધી પહોંચીને પોતાની લાગણીને પહોંચાડી છે, પોતાની સંવેદનાને પહોંચાડી છે. અદ્ભુત દર્શન છે. ખૂબ થાકેલો એક મુસાફર વીરપુરમાં તેમના આંગણે આવીને ઊભો રહે છે અને ઢળી પડે છે, ઊભા રહેવાની હિંમત નથી. ત્યારે જલારામજી વિચારે છે કે ઘોડા ઉપર બેઠેલો મુસાફર જો આટલો બધો થાકી ગયો હશે તો ઘોડાની શું દશા થતી હશે, અને પોતે જાતે ઘોડાસરમાં જાય છે અને ઘોડા માથેથી જીન ઉતારે છે અને ઘોડાને પંપાડતા કહે છે, મારા રામ, મારા પ્રભુ, તમારો અશ્વાર જો આટલો બધો થાકી ગયો છે તો હે દેવ, તમે કેટલા બધા થાકી ગયા હશો, અને તમે તો મારા ધણીનો ભાર ખેંચ્યો છે, મારા
માટે માટે દેવ મારા રામ ઉતાવળ કરતા નહીં આ ખડ તમારી પાસે રાખ્યું છે એ ખાઓ અને હમણાં ઉના ઉના પાણીનું ઠામ આવી પૂકશે હો એટલે ઉના પાણીથી તમારા પગ ઝારી દઉં એટલે તમારો થોડોક થાક ઉતરી જાય મારા પ્રભુ શું સંવેદના છે ગાયત્રી મહામંત્રની પણ આ જ સંવેદના ગુરુદેવે બતાવી છે બેટા ગાયત્રી ગાયત્રી શું ગાયત્રી એટલે સંવેદના ગાયત્રી એટલે કરુણા આ સંવેદનામય જીવન એટલે ગાયત્રીમય જીવન આટલું વાક્ય જલારામજીની કરુણા ને સંવેદનાની પરાકાષ્ઠા સમૂહ છે જલારામજીએ સખાવતના આર્દને જે રીતે આત્મસાત કર્યું છે ગાયત્રી મહામંત્રને જે રીતે આત્મસાત કર્યો છે અને તેણે એક ક્રાંતિ કરી નાખી છે વીરપુરનું અન્નક્ષેત્ર જોઈ એક અંગ્રેજ પત્રકાર બોલી ઉઠ્યો કે વિશ્વમાં કોઈ ગામ વીરપુર જેવું નથી કે જ્યાં આટલા બધા માણસોને રોજ હરિહરનો સાદ પડી અને એક પણ પૈસો ચૂક્યા વગર જમાડાતા હોય ખલુ વિદમ સર્વમ બ્રહ્મ સર્વ જગત બ્રહ્મમય છે બ્રહ્મમાં જઈને મળે છે જગતગુરુ શંકરાચાર્યજી આપેલા અદ્વૈત દર્શનની આ ભાવના એ હિન્દુ ધર્મનો પ્રાણ છે એને મુક્તિ પણ કહેવાય છે જીવની મુક્તિ માટે જ્ઞાન માર્ગ સાધના માર્ગ તપનો માર્ગ અને ભક્તિ માર્ગ એમ વ્યક્તિની આંતરિક પ્રકૃતિને અનુકૂળ આવે તેવા વિવિધ માર્ગો છે વેદો ઉપનિષદો આરણ્યકો અને બ્રાહ્મણ ગ્રંથોમાં પરમ તત્વને પ્રાપ્ત કરવા તેને ઓળખવા અનેક પ્રકારની પરિસ્થિતિઓનું વર્ણન કરેલ છે વેદો અને ઉપનિષદનું તત્વજ્ઞાન આત્મદર્શન આત્મિક વિકાસ કે આત્માની ઉન્નતિ માટે છે પણ એ માટે ખૂબ ઉગ્ર સાધના કરવી પડે તપને બદલે સંસારમાં રહીને ભક્તિ માર્ગ દ્વારા પણ ભક્તોએ અને સંતોએ આત્મદર્શન માટે ખૂબ પ્રયત્ન કર્યા છે અદ્ભુત પ્રયત્નો કર્યા છે ભક્તિ માર્ગમાં પણ અનેક પ્રકારની ભક્તિ છે ભક્તિના પણ અનેક પ્રકાર છે પરંતુ જલારામજીએ ભક્તિ માટેનું એક અલગ જ પંથ પકડ્યો ઈશ્વરનું નામ સ્મરણ અને સર્વ પ્રાણીઓમાં એક જ આત્માનું દર્શન કીધું છે કોઈ સંતે દો બાતન કો ભૂલ મત જો ચાહત કલ્યાણ નારાયણ એક મોત કો દૂજે શ્રી ભગવાન ભક્ત જલારામ સદૈવ સ્મરણ કરતા રહેતા હતા રાત દિવસ રામ નામના જપને કારણે તેમના અણુએ અણુમાંથી રામ રામનો નાદ સતત ઉઠતો હતો સંત કબીરે તો ત્યાં સુધી કહ્યું છે પોથી પડ પડ જગ મુવા પંડિત ભયા ન કોઈ ઢાઈ અક્ષર પ્રેમ કા પઢે સો પંડિત હોઈ ભક્ત જલારામે માત્ર અઢી અક્ષરના શબ્દની સાધના કરી અને એ આત્મ તત્વ સુધી જઈ પહોંચ્યા એમનો પ્રેમ એટલે જીવ માત્ર પ્રત્યે કરુણા દયા સંવેદના પોતાની જાતિ લુહાણાથી માંડીને મુસ્લિમ સુધી દરેક માણસ ઉપર તેમને એક સરખો પ્રેમ અરે મનુષ્ય જ નહીં ચકલા અને પંખીડા માટે પણ એટલો અદ્ભુત પ્રેમ જીવ જંતુ નાના મોટા સર્વ પ્રાણી સાથે એમનો પ્રેમ અદ્ભુત રીતે વિસ્તર્યો હતો આ આઢી અક્ષર રામ નામના અજપાજાપ એ જ જલારામજીની ભક્તિ છે પ્રસિદ્ધ સંત ખીમ સાહેબના શિષ્ય ત્રિકમ સાહેબ પણ કહે છે જેની સુરતા નામ સે લાગી રે કોઈ વીરલા સાચા વૈરાગી રે જેની સુરતા નામ સે લાગી સંસારમાં રહી અને દાંપત્ય જીવન ભોગવતા ભોગવતા આત્મદર્શન કરવું એ કોઈ વીરલાના કામ છે અને એટલે જ પ્રાચીન સમયમાં અનેક ઋષિ મુનિઓ વનમાં જઈ અને ઉગ્ર તપ કે સાધના કરતા હતા જલારામજીના ગુરુ ભોજલરામજી એક ભજનમાં કહે છે તેમ વૈરાગ્યના પદને વિઘ્ન આડા ઘણા કઠણ બંધ કામના કોક છૂટે કનકને કામની ચોકી આડી સામની રામની રમતમાં એ જ લૂંટે પાણી વચ્ચે ભીંજાયા વગર રહેવું ને રણ વચ્ચે રહીને ભીંજાયા વગર રહેવું આ બેમાં જેટલો ફરક છે તેટલો ફરક સંસારમાં રહીને ભક્તિ કરનાર અને વનમાં જઈને વૈરાગી બનનાર વચ્ચેનો છે જલારામજી લગ્ન કરે છે બધા સંસારના વ્યવહારમાં પણ રહે છે છતાં કોઈથી એ લોપાયા વગર આત્મદર્શન કરી શકે છે આ એમની ઉચ્ચ સ્થિતિ બતાવે છે ગુજરાતમાં નરસિંહ મહેતા પછી શરૂ થયેલ ભક્તિ પરંપરામાં
भक्तोए तीव्रताथी प्रभु आराधना करी छे। सौराष्ट्रमां भक्तिनी धारा वधु सशक्त हती। सौराष्ट्रमां थई गयेला भक्तोए विविध रूपे भक्ति करी छे, पण तेमाना मोटा भागनाए पोतानी संवेदनाने उर्मीमां रसाळ बनावीने शब्द स्वरूपे प्रजा समक्ष ए वात मूकी छे। जलारामजी उर्मी के लागणी में अभिभूत बनी ने कोई एवी रचना नहीं करता, एमनो मार्ग अन्य भक्तों थी अहीं अलग पड़े छे। गंगा सती जेवा भक्त पण एमनु स्वरूप आलेखता उर्मी थी बोली उठे छे। वीजड़ीना जबकारे मोतीड़ा परोवू पानबाई, नहीं तो अचानक थसे अंधारा। तो प्रसिद्ध भाण साहेबना शिष्य रवि साहेब कहे छे, सहज शून्य थी हंसा प्रगट्या, प्राण थकी मन ने वाणी, जहाँ का उपजा त्यां समाया, जिने गुरु ज्ञान की जानी। प्राण थी ज मन ने वाणी नो अनुभव थाय छे, ज्यांथी हंसो प्रगट्यो त्यां जे समाय छे, पछी काई ज रहेतुं नथी। अने जलारामजी तो आ साक्षात एनो अनुभव स्वयं ना स्वयं